હેલો મિત્રો, જીકે ગુરુ ગુજરાતી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। આજના વિડીયોમાં આપણે ટેટ 1ની પરીક્ષામાં પ્રશ્નો પૂછાઈ શકશે તેવા મોસ્ટ આઈએમપી ધોરણ 1 થી 5ના પાઠ્યપુસ્તક આધારિત પ્રશ્નોની ચર્ચા કરવાના છે। આ અગાઉ પહેલો ભાગ પણ મૂકેલો છે, તો ચાલો આ પ્રશ્નોની ચર્ચા કરીએ। પ્રશ્ન નંબર 24, બતકનું બચ્ચું વાર્તાના લેખક કોણ છે? તો તેનો જવાબ આવે છે ધીરુબેન બહેન પટેલ તેના વાર્તાના લેખક છે। પ્રશ્ન નંબર 25 જોઈએ તો છોટા જાદુગર કાવ્યના કવિ કોણ છે? તો તેનો જવાબ આવે છે મહેન્દ્રભાઈ જોશી। પ્રશ્ન નંબર 26, વાવાઝોડું વાર્તાના લેખક કોણ છે? તો તેનો જવાબ આવે છે યશવંત કડીકર તેના લેખક છે। પ્રશ્ન નંબર 27, ધમ્માચકડી કાવ્યના કવિ કોણ છે? તો તેનો જવાબ આવે છે નીતા રામૈયા તેના કવિ છે। પ્રશ્ન નંબર 28, રાતા ફૂલ ના લેખક કોણ છે? તો તેનો જવાબ આવે છે ઝવેરચંદ મેઘાણી તેના લેખક છે। પ્રશ્ન નંબર 29, ઠંડી કાવ્યના કવિ કોણ છે? તો તેનો જવાબ આવે છે કૃષ્ણદેવ તેના કવિ છે। પ્રશ્ન નંબર 30, શેખ અબ્દુલ્લા કઈ કૃતિનું પાત્ર છે? તો તેનો જવાબ આવે છે સાચી હજના પાત્ર છે। પ્રશ્ન નંબર 31, આંખ વાળી લેવી રૂઢિપ્રયોગનો અર્થ આપો। તો તેનો જવાબ આવે છે દુઃખી હૃદયે વિદાય લેવી। પ્રશ્ન નંબર 32, ખાતર પડવું રૂઢિપ્રયોગનો અર્થ આપો। તો તેનો જવાબ આવે છે ચોરી થવી। ત્યાર પછી જોઈએ તો પ્રશ્ન નંબર 33, આંખ ફરી જવી રૂઢિપ્રયોગનો અર્થ આપો। તો તેનો જવાબ આવે છે ગુસ્સા સાથે નારાજગી વ્યક્ત કરવી। પ્રશ્ન નંબર 34, ચાર પાયાવાળું એક જાતનું આસન શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો। તો તેને બાજોટ તરીકે ઓળખવામાં આવે છે। પ્રશ્ન નંબર 35, મરઘાના માથા ઉપરની કલગી શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો। તો તેને માંજર તરીકે ઓળખવામાં આવે છે। પ્રશ્ન નંબર 36, તુલમોહનનું પાત્ર શેમાં આવે છે? તો તેનો જવાબ આવે છે કલાકારની ભૂલમાં તેનું પાત્ર આવે છે। પ્રશ્ન નંબર 37, પત્ર લખવાની મજા ના લેખક કોણ છે? તો તેનો જવાબ આવે છે ઈશ્વરભાઈ પરમાર। પ્રશ્ન નંબર 38, હું તો પૂછું કાવ્યના લેખક કોણ છે? તો તેનો જવાબ આવે છે કવિ સુંદરમ। પ્રશ્ન નંબર 39, મૂર્ખાનો સરદાર ગદ્યપાઠના લેખક કોણ છે? તો તેનો જવાબ આવે છે જ્યોતિન્દ્ર દવે તેના લેખક છે। આગળ જોઈએ પ્રશ્ન નંબર 40, ઝડતી લેવરાવવી રૂઢિપ્રયોગનો અર્થ આપો। તો તેનો જવાબ આવે છે ઝાંય કે તપાસ કરવી। પ્રશ્ન નંબર 41, બાળ નરેન્દ્ર ગદ્યના લેખક કોણ છે? તો તેનો જવાબ આવે છે ડૉક્ટર કનૈયાલાલ ભટ્ટ છે। પ્રશ્ન નંબર 42, તારક અને દધીચીનું પાત્ર કયા ગદ્યપાઠમાંથી લેવાયું છે? તો તેનો જવાબ આવે છે બાળ નરેન્દ્રમાંથી લેવાયું છે। પ્રશ્ન નંબર 43, પંખીઓએ પાણી પાયું બાળ વાર્તાના લેખક કોણ છે? તો તેનો જવાબ આવે છે કરશનદાસ લુહાર તેના લેખક છે। પ્રશ્ન નંબર 44, સાદ કરે છે કાવ્યના કવિ કોણ છે? તો તેનો જવાબ આવે છે પ્રહલાદભાઈ પારેખ તેના કવિ છે। પ્રશ્ન નંબર 45, અમારા બા તરીકે કોણ ઓળખાય છે? તો તેને કસ્તુરબાને અમારા બા તરીકે ઓળખવામાં આવે છે। પ્રશ્ન નંબર 46, કસ્તુરબાનો જન્મ ક્યાં થયો હતો? તો તેનો જવાબ આવે છે પોરબંદરમાં થયો હતો અને એપ્રિલ 1869માં થયો હતો। પ્રશ્ન નંબર 47, કસ્તુરબાના પિતાનું નામ શું હતું? તો તેનો જવાબ આવે છે ગોકુલદાસ તેના પિતાનું નામ હતું। આગળ જોઈએ પ્રશ્ન નંબર 48, કસ્તુરબાના માતાનું નામ શું હતું? તો તેનો જવાબ આવે છે વ્રજકુંવર તેની માતાનું નામ હતું। પ્રશ્ન નંબર 49, સોનેરી પંખી વાર્તાના લેખક કોણ છે? તો તેનો જવાબ આવે છે શ્રદ્ધા ત્રિવેદી તેના લેખક છે। પ્રશ્ન નંબર 50, વેલજીની દીકરી વાર્તાના લેખક કોણ છે? તો તેનો જવાબ આવે છે માવજી મહેશ્વરી।
પ્રશ્ન નંબર 51 જીવરામનું પાત્ર કઈ કૃતિમાંથી આવે છે? તો તેનો જવાબ આવે છે વેલજીની દીકરીમાંથી. પ્રશ્ન નંબર 52 પર્વત તારા પ્રાર્થના ગીત લેખક કોણ છે? તો તેનો જવાબ આવે છે સુરેશ દલાલ તેના લેખક છે. પ્રશ્ન નંબર 53 મહેનતનો રોટલો બોધકથાના લેખક કોણ છે? તો તેનો જવાબ આવે છે પન્નાલાલ પટેલ તેના લેખક છે. પ્રશ્ન નંબર 54 સુંદર સુંદર પ્રકૃતિ ગીતના કવિ કોણ છે? તો તેનો જવાબ આવે છે ધર્મેન્દ્ર માસ્તર તેના લેખક છે. પ્રશ્ન નંબર 55 ધર્મેન્દ્ર માસ્તરનું તખલ્લુસ શું છે? તો તેનું તખલ્લુસ મધુરમ છે. મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી આવા નવા વિડીયો તમને જલ્દીથી મળી શકે.